नमस्कार विद्यार्थी मित्रों, आज ऑनलाइन म्यूजिकना आ पार्ट फाइव नामना वीडियो में हूँ आप सर्वे मित्रों माटे खूबज रसप्रद अने अगत्यनी एवी माहिती प्रोवाइड करी रह्यो छुं। मित्रों, आप सर्वे जाणो छो कि संगीत सीखनारा जे बिगिनर्स मित्रों छे, बाळको छे कि जेओ संगीत में शुरुआत करी रहा है सीखवा माटे, तेमना माटे ऑनलाइन यूट्यूब पर हिंदी अने इंग्लिश में घणा बधा वीडियोज अवेलेबल छे, परंतु गुजराती मीडियम में कोई वीडियोज अवेलेबल नथी। तो गुजराती माध्यमना तमाम म्यूजिक बिगिनर्स माटे गुजराती माध्यम में आ ऑनलाइन म्यूजिक लर्निंग नो पार्ट फाइव नामनो वीडियो मुकता हूँ खूब आनंद अनुभव छु। मित्रों, आजना पार्ट फाइव ना ऑनलाइन म्यूजिक क्लासीस ना पार्ट फाइव में हूँ आप सर्वे मित्रों माटे खूबज अगत्यनी एवी माहिती संगीत में थाटनी समझूती अने तेना प्रकारों कया छे। मित्रों, आप सर्वे जाणो छो कि संगीत में थाट शुरुआत में थाट शीखवामां आवे छे, त्यार पछी रागोनी दुनिया में जई शकीए छीए। तो संगीतनुं पायानुं ज्ञान, बेजिक लर्निंग जेने कहेवाय, बेजिक सिलेबस जेने कहेवाय, बिगिनर्स माटे खास, तो एना माटे आ थाटोना प्रकारो जाणवा अने एनी समझूती अने एमां दरेक थाटमां उपयोगमां लेवायेला स्वरोनी समझूती विशे जाणकारी मेळवी खूब जरूरी छे। तो मित्रों, आ वीडियोमां आपणे संगीत में थाटनी समझूती अने तेना प्रकारों विषे खूबज अगत्यनी एवी माहिती हूँ आप सर्वे मित्रों माटे लईने आवी रह्यो छुं। मित्रों, वीडियो छेक एंड सुधी जोशो जेथी करीने आप सर्वे मित्रों ने पूरी माहिती मळी शके अने आ थाटोनी समझूती अने प्रकारों समझाव्या पछी पण हूँ लाइव हार्मोनियमनी स्विच साथे अने हार्मोनियम उपर सप्तकमां दरेक प्रकारना थाटो आप सर्वे मित्रों ने हूँ समझावानो प्रयत्न करी रह्यो छुं। तो लाइव डेमोन्स्ट्रेशन साथे आप सर्वे मित्रों थाटना प्रकारों अने तेनी समझूतीनी जानकारी मेळवशो। तो आ वीडियो ने खूब एंड सुधी जोशो तो ज सिलेबस ने आप पूरो जाणी शकशो एवी अपेक्षा साथे शुरू करूँ छूँ पार्ट फाइव नामनो आ वीडियो ऑनलाइन म्यूजिक लर्निंग माटे थाटनी समझूती अने तेना प्रकारों। मित्रों, थाट आप जाणीए छीए के हार्मोनियम के कीबोर्ड उपर सप्तक आवेला छे, जेमां मंद्र सप्तक, मध्य सप्तक अने तार सप्तक। आप कोईपण एक सप्तक में जोशो तो एमां सात शुद्ध स्वरो छे अने पांच विकृत स्वरो छे, एटले के कुल बार स्वरो आवेला होय छे। आ बार स्वरोनो समूह जे छे ए थाट बनावे छे। बीजा शब्दों में कहूँ तो थाट ए कशुं ज नथी पण सात स्वरोनो एक संगीतनो समूह छे। जे सात स्वरोनो आ समूह जे छे एने चढ़ता क्रम में गोठवायेला संगीतनो स्केल पण कही शकीए छीए। एटले आरोह जेने आपणे कहीए अथवा चढ़तो क्रम कहीए, तो आ चढ़ता क्रम में थाट जे छे ए स्वरोनो एक संगीतनो स्केल छे अथवा संगीतना स्वरोनो एक समूह जे चढ़ता क्रममां छे। आम थाट मात्र हाड़पिंजर जेवी संगीतनी रचना छे, जे गावा माटे नथी परंतु रागोने उत्पन्न करे छे। मित्रों, आ वाक्यने खास हूँ समझावानो प्रयत्न करूँ, खूब रसप्रद उदाहरण आपूँ। जेम मानव शरीर होय छे, माणसनुं शरीर खूब सुडोल अने सुदृढ़ होय छे कारण के एनी अंदर हाड़पिंजरनी एक रचना होय छे। तो मित्रों, मानव शरीर में आवेलू हाड़पिंजर जेने आपणे स्केलेटल स्ट्रक्चर तरीके पण ओळखीए छे, आ हाड़पिंजरनी रचना सिवाय शरीर में मांसपेशीओनुं टकवू अने शुद्ध अने सरस आकारो बनवा शक्य नथी।
એનો મતલબ એ થયો કે માનવ શરીરમાં હાડપિંજરનું જેટલું મહત્વ છે સ્ટ્રક્ચર બનાવવા માટે, એટલું જ મહત્વ સંગીતની દુનિયામાં રાગોને બનાવવા માટે, રાગોને ગાવા માટે થાટનું મહત્વ છે. એટલે થાટની સરખામણી આપણે હાડપિંજર સાથે કરી શકીએ છીએ, રાઈટ? તો થાટો ગાવા માટે નથી, કારણ કે થાટો એ સ્ટ્રક્ચર છે, અને એ સ્ટ્રક્ચરમાં જેને કહેવાય કે ઓર્નામેન્ટ્સ, શણગાર, હે ને, જુદા જુદા શણગાર આપણે લગાવીએ તો એમાંથી રાગો ઉત્પન્ન કરી શકાય છે. અથવા એમ કહીએ કે જે પણ રાગ ગવાય છે એ રાગોના મૂળ સ્વર કયા છે, એનું સ્ટ્રક્ચર કયું છે, જેને આપણે થાટ કહીએ છીએ. દેર આર 10 થાટર્સ. મિત્રો, સંગીતની દુનિયામાં કોઈ પણ રાગ કયા થાટનું હશે તો રાગોની દુનિયામાં કુલ 10 પ્રકારના થાટ આવેલા છે, જેમાં પહેલો જે થાટ છે એને બિરાવલ, બીજો છે એને કલ્યાણ થાટ, ત્રીજા નંબરનો ખમાજ, ભૈરવ, પૂર્વી, મારવા, કાફી, આશાવરી, ભૈરવી અને તોડી. તો આ પ્રકારે આવા 10 થાટ આવેલા છે, જેના આરોહી ક્રમમાં, ચડતા ક્રમમાં જે સ્વર લાગે છે એની ઉપર અલગ અલગ રાગોની રચના થાય છે. તો મિત્રો, આ પ્રકારે બિલાવલ, કલ્યાણ, ખમાજ, ભૈરવ, પૂર્વી, મારવા, કાફી, આશાવરી, ભૈરવી અને તોડી, આ 10 પ્રકારના થાટો કઈ પ્રકારે ઓળખી શકાય. થાટોને ઓળખવા અને એની ઉપરથી રાગોને ઓળખવા ખૂબ જ જરૂરી છે, કારણ કે સંગીત શીખવાવાળા જે મિત્રો છે, જે બાળકો છે, એના માટે આ થાટ જે છે એ બેઝિક નોલેજ બની જાય છે. તો આ બિલાવલથી માંડી અને તોડી સુધીના તમામ 10 થાટોની રચના, એનો ચડતો ક્રમ એટલે કે આરોહ, એમાં કયા સ્વર લાગ્યા છે, કેટલા શુદ્ધ છે, કેટલા તીવ્ર છે, કયા કયા સ્વર લાગ્યા છે, એને હું હાર્મોનિયમની સ્વિચ અને બોર્ડ ઉપર આપ સર્વે મિત્રોને લાઈવ ડેમોન્સ્ટ્રેશન સાથે પણ સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો દરેક વિડીયોમાં હું એક બે રાગ અને એક બે આ થાટ તમને સ્વર સાથે, સ્વરબદ્ધ રીતે હું શીખવવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, આ 10 થાટોની રચના સંગીત શીખવાવાળા મિત્રોએ ખૂબ પાયાની જરૂરિયાત હોય, ખૂબ જ અગત્યનો અને ખૂબ જ રસપ્રદ એવો આ વિડીયો છેક અંત સુધી જોવાનું ચૂકશો નહીં, અને ખૂબ પ્રેક્ટિસ આના ઉપરથી આપ સર્વે મિત્રો કરી શકો છો. આશા રાખું છું કે આ લાઈવ ડેમોન્સ્ટ્રેશન સાથે પણ આપ પ્રેક્ટિસ કરી અને આમાં સુદૃઢ બની શકો છો એવી અપેક્ષા. દોસ્તો, બિલાવલ થાટ જે છે એ બિલાવલ થાટમાં આપ જોઈ શકો છો બધા જ શુદ્ધ સ્વરો અહીંયા લાગેલા છે. સા, રે, ગ, મ, પ, ધ, ની, આ સાતે સ્વરો શુદ્ધ લાગેલા છે, કોઈ તીવ્ર નથી કે કોઈ કોમળ સુર નથી. ત્યાર પછીનો બીજા નંબરનો થાટ છે કલ્યાણ થાટ, જેમાં સા, રે, ગ, મ, પ, ધ, ની, જેમાં મ ફક્ત તીવ્ર મ લાગે છે, શુદ્ધ મ લાગતો નથી. એટલે કે કલ્યાણ થાટની અંદર બાકીના બધા જ સ્વરો શુદ્ધ છે, ફક્ત મ એ તીવ્ર છે. ત્યાર પછીનો ત્રીજા નંબરનો થાટ છે ખમાજ થાટ, જેમાં સારે ગમ પદની, આ સાત સુરો પૈકી ફક્ત ની જે છે એ કોમળ આવે છે, બાકીના છએ સ્વર શુદ્ધ છે, એટલે ફક્ત ની કોમળ છે, આપ જોઈ શકો છો. ત્યાર પછી ચોથા નંબરનો થાટ છે આશાવરી થાટ. આશાવરી થાટમાં ગ, ધ અને ની, ગ, ધ, ની, આ ત્રણ સ્વર કોમળ સ્વરો લાગે છે, જ્યારે સા, રે, મ અને પ, આ ચાર સ્વર જે છે એ શુદ્ધ લાગે છે. ત્યાર પછી પાંચમા નંબરનો થાટ છે કાફી થાટ, જેમાં ફક્ત ગ અને ની કોમળ આવે છે, બાકીના સા, રે, મ, પ, ધ શુદ્ધ સ્વરો છે. ત્યાર પછી ભૈરવી થાટ, છઠ્ઠા નંબરનો થાટ છે ભૈરવી, જેમાં રે, ગ, ધ અને ની, રે, ગ, ધ અને ની, આ ચાર સ્વરો જે છે એ કોમળ સ્વરો છે, જ્યારે સા, મ અને પ, ત્રણ
शुद्ध स्वरो छे। त्यार पछीनो भैरवथाठ, भैरवथाठ में रे अने ध आ बे स्वरो कोमल छे, बाकीना सा ग म प अने नी शुद्ध स्वरो छे। आठमा नंबरनो थाठ छे मारवाथाठ, जेमा रे कोमल छे, म तीव्र छे, बाकीना सा ग प द अने नी ए शुद्ध स्वरो छे। त्यार पछीनो पूर्वीथाठ, पूर्वीथाठ में रे कोमल छे, म तीव्र लागेलो छे अने ध कोमल छे, ज्यारे सा ग प अने नी, सा ग प नी ए चार शुद्ध स्वरो छे। रे अने म अने ध ए तीव्र अथवा कोमल छे। अने छेल्लो थाट छे तोड़ी थाट, तोड़ी में रे कोमल छे, ग कोमल छे, ध कोमल छे अने म तीव्र छे, ज्यारे सा प अने नी आ त्रण स्वरो शुद्ध छे। तो आ प्रकारे दस थाट में कया स्वर शुद्ध हशे अने कया स्वर तीव्र के कोमल हशे एनी माहिती आपवानो मैं प्रयत्न कर्यो छे। अने हवे आपणे जोईए लाइव डेमोन्स्ट्रेशन नी साथे, हार्मोनियम साथे हूँ एक के बे थाट, शक्य बने तो बधा थाट एक बे वीडियो में आप सर्वे मित्रों ने गाई अने समझावानो प्रयत्न करीश। तो मित्रों शांति थी सांभळशो, एक एक थाटनी रचना संगीतनी साथे, हार्मोनियमना सूर साथे। नमस्कार मित्रों, तो हवे आपणे शुरू करीए छीए जुदा जुदा थाटो हार्मोनियम उपर लाइव डेमोन्स्ट्रेशन द्वारा शीखवानो प्रयत्न करीए। तो मित्रों अहींथी हूँ शुरू करूँ तो आ आपणो मध्य सप्तक छे। मध्य सप्तक पर सा रे ग म प द नी अने सा आ मध्य सप्तकना सात शुद्ध स्वरो छे। तो जुदा जुदा थाटोनी रचना आपणे हार्मोनियम उपर प्रेक्टिस करवानो प्रयत्न करीए। तो मित्रों पहेलो थाट छे बिलावल थाट, बिलावल थाट एटले बधा ज शुद्ध स्वरो एमां लागे छे। तो हूँ साथी शुरू करीने बिलावल थाट वगाड़वानो प्रयत्न करू छू, आप शांति थी हार्मोनियम ना कीबोर्ड उपर जोई शको छो। તો મિત્રો અહીંયા બધા શુદ્ધ સ્વરો છે, આપ જોઈ શકો છો સા રે ગ મ પ ધ ની સા સં ની ધ મ મ રે સા, સાત શુદ્ધ સ્વરો ઉપર જે સ્વરોની રચના છે અને બિલાવલ થાટ કહેવામાં આવે છે। મિત્રો બિલાવલ થાટ ઉપર ઘણા બધા ગીતોની રચના થઈ ચૂકી છે, જે આપણે પાછળથી આગળના નવા નવા વિડીયોઝમાં જોવાના છીએ, જેમાં બધા શુદ્ધ સ્વરો છે। મિત્રો બીજા નંબરનો થાટ છે કલ્યાણ, કલ્યાણ થાટમાં ફક્ત મ તીવ્ર લાગે છે, બાકીના બધા સ્વર શુદ્ધ સ્વરો છે, એટલે સા રે ગ म, पण म शुद्ध नहीं, म पछी आवतो तीव्र म, पछी प ध नी अने सा। तो हूँ आ तीव्र म साथे फक्त एक ज स्वर तीव्र छे, बाकीना बधा शुद्ध स्वरो लागे छे। एटले हवे कल्याण थाट वगाड़वानो आपणे प्रयत्न करीए। सा रे ग सा।
રે ગ મ પ દ ની સા. તો આ તીવ્ર મ લેવાથી કલ્યાણ થાટ બને છે. કલ્યાણ થાટ ઉપર પણ પુષ્કળ ગીતોની રચના હિન્દી બોલિવૂડ ગીતોમાં અને ભજનોમાં થાય છે. ત્યાર પછી ત્રીજો થાટ છે ખમાજ. ખમાજમાં ફક્ત ની કોમળ આવે છે મિત્રો, બાકીના બધા શુદ્ધ સ્વરો છે. એટલે સા રે ગ મ પ ધ અને આ ની છે, તો એની પહેલાનો સ્વર એ કોમળ ની છે. એટલે આપણે શુદ્ધ ની નહીં લેતા, કોમળ ની લેવાનો છે. એટલે સા રે ગ મ પ ધ ની અને સા, તો એ બનશે ખમાજ થાટ. તો ચલો પ્રેક્ટિસ કરીએ. સા રે ગ મ પ ધ ની સા મિત્રો, ચડતા ક્રમમાં જેને આપણે આરોહી સ્વર કહીએ છીએ, ઉતરતા ક્રમમાં જેને અવરોહી સ્વર કહીએ છીએ. ચડતા ક્રમને અંગ્રેજીમાં અસેન્ડિંગ ઓર્ડર કહે છે, ઉતરતા ક્રમને અંગ્રેજીમાં ડિસેન્ડિંગ ઓર્ડર કહે છે. તો આરોહ અને અવરોહ ફરીવાર ખમાજના જોઈ લઈએ. સા રે ગ મ પ ધ ની સા સા ખમાજ થાટ. હવે ચોથા નંબરનો છે આશાવરી. આશાવરીમાં મિત્રો ગ ધ અને ની, ગ ધ અને ની આ ત્રણ સ્વરો કોમળ લાગે છે, બાકીના બધા શુદ્ધ છે. તો ચાલો આપણે જોઈએ. સા રે ગ, તો ગ ની પહેલાનો ગ એટલે કોમળ ગ. સા રે ગ લઈશું. મ પ આ ધ છે, એની પહેલાનો ધ કોમળ, એટલે અહીંયા પણ કોમળ લઈશું. ગ ધ અને ની, તો ની એની પહેલાનો ની કોમળ લઈશું અને પછી સા. સા ની ધ પ મ ગ રે સા, બરાબર. સા રે ગ આશાવરી થાટ, જેમાં સા રે ગ કોમળ, સા રે ગ કોમળ મ ધ મ પ ધ કોમળ ની કોમળ સા સા ની કોમળ ધ કોમ ધ કોમળ પ આશાવરી થાટ, જેમાં ગ ધ અને ની ત્રણ સ્વરો કોમળ લાગે છે. અને પાંચમો થાટ છે કાફી. કાફી થાટમાં ગ અને ની કોમળ લાગે છે, એટલે સા રે ગ કોમળ લાગશે. એટલે આ સા રે ગ અને ની કોમળ, મ પ ધ અને ની કોમળ લઈશું અને પછી સા. ઓકે, સા રે ગ
साफी। तो आ प्रकारे मित्रों आप हार्मोनियम अथवा कीबोर्ड ऊपर के नानो केसियो हो तो एनी ऊपर पण आप वारंवार प्रेक्टिस करी शको छो। मित्रों मिनिमम एक कलाकनी प्रेक्टिस करशो त्यारे आ पांच थाट जे मैं आजे आप सर्वे मित्रों ने शीख्या छे एनी ऊपर आप प्रभुत्व मेळवी शको छो अने ए प्रकारे खूब सारू संगीत शीखी शको छो। आशा राखू छू मित्रों आजनो वीडियो आप सर्वे मित्रों ने खूब खूब पसंद पड्यो हशे। જે લોકો સંગીતમાં બિગિનર્સ છે, નવું શીખવાનું શરૂ કરેલ છે એ મિત્રો અને એડવાન્સ લેવલના જે મિત્રો છે એ બધા જ મિત્રોને મારો આજનો આ વિડીયો જે બેઝિક સંગીતમાં બેઝિક નોલેજ પુરવાર કરતો અને પ્રોવાઈડ કરતો આ વિડીયો આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ પસંદ પડ્યો હશે। મિત્રો જરૂર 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 કે એને ખૂબ ખૂબ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરવા। ધન્યવાદ। મિત્રો સંગીતના મારા વિડીયો અવિરતપણે આપ સર્વે મિત્રોની સેવામાં ચાલુ જ રહેશે। આશા રાખું છું કે આપ સર્વે મિત્રોનો સહકાર મળતો જશે અને એનો લાભ પણ લેશો એવી અપેક્ષા સાથે આજનો આ વિડીયો પૂરો કરીએ છીએ। ધન્યવાદ।